નાદવંશીય પરંપરા ગોપાલ સ્વામી બાપા, નિર્ગુણ બાપા, ઈશ્વર બાપા, સ્વામી બાપા, વેદરત્ન સ્વામીજી મહારાજ જ્યાં જ્યાં ચરણ મૂકે ને એ ભૂમિ પ્રસાદની બની જાય ને એ જે રજ હોય ને ઇન્દ્રાદિક દેવો માથે ચડાવે મહિમા જાણીને. સાંઈ બાપાએ આપણને ચોખ્ખું સમજાયું, શ્રીજી પ્રભુને ગોપાળ મુનિમાં કાંઈ જુદાઈ નથી, દેખાય બે પણ એક છે, અભેદ છે. શું છે? જે શ્રી શરણ ભગવાન એ જ ગોપાળ બાપા. જેવું શરણ ભગવાનનું સામર્થ્ય એવું જ ગોપાલ સ્વામી બાપાનું સામર્થ્ય. આવો પ્રબળ બંધુ એમનો પ્રતાપ છે. આવા ગોપાલ સ્વામી બાપા નદી તળાવને વિશે પગ મૂકે, નદી તળાવ તીર્થ બની જાય. બધા જે સમર્થ સંતો, શ્રવણ ભગવાન જેવા સમર્થ, એવા ને એવા એમના સમર્થ, એમાં પણ સૌથી મોખરે શ્રવણ ભગવાનના પ્રથમ આધ્યાત્મિક વારસદાર, નાદવંશીય પરંપરાના આધ્યાત્મિક વારસદાર, યોગી વર્ય, સિદ્ધ યોગી ગોપાલ સ્વામી બાપા. શાસ્ત્રમાં કહેવાય છે છેલ્લા યોગી થઈ ગયા મચ્છંદર અને ગોરખ. ચેલ મચ્છંદર ગોરખ આયા. મચ્છંદર ગુરુ હતા અને ગોરખ ચેલો હતો. પછી કોઈ એવા સિદ્ધ યોગી થયા નથી. શાસ્ત્રમાં લખાણ થયું સિદ્ધ યોગી શ્રી કૃષ્ણ ભગવાન હતા. કે શાસ્ત્રમાં બીજું લખાણ હમણાં જ બંધુ. આ કળિયુગની વાત છે. પેલી બધી કળિયુગથી પૂર્વના યુગની વાતો થઈ. પણ ઘોળ કડી કાળમાં એવા સમર્થ સિદ્ધ યોગી ગોપાલ સ્વામી બાપા, ખુશાલ ભટ્ટ ગોપાલ સ્વામી બાપા, જન્મ સિદ્ધ યોગી. માછલું જન્મે ને તત્કાળ તરતા શીખેલું હોય. શું હોય? હોય ને. મનુષ્ય ચાલતા શીખે, પક્ષી ઉડતા શીખાય ને જન્મજાત સિદ્ધિ કહેવાય. શું કહેવાય? આપણે ઉડવું હોય તો ઉડી શકીએ. ખેચર જે જન્મે ઈંડામાંથી ખેચર જે ઉત્પન્ન થાય એ સીધું ઉડે. આ જન્મજાત સિદ્ધિ છે. માછલું પાણીમાં જળચર જીવો હોય એ જન્મે સીધા પાણીમાં તરે, પાણીમાં હરે ફરે. એની જન્મજાત સિદ્ધિ છે. ભૂમંડળ પર રહેલા આપણે બધા જે છીએ એ ચાલતા શીખીએ સીધે સીધા. આ જન્મજાત સિદ્ધિ છે. શું કહેવાય? આ જન્મજાત સિદ્ધિ. જ્યારે બીજાને જે ભૂમંડળ અને આકાશમાં ઉડવું હોય તો બીજી સહાય જોઈએ. આપણે પ્લેનની સહાય જોઈએ, પાંખો બનાવવી પડે ત્યારે ઉડી શકાય ગમે તે. કારણ કે સિદ્ધિ મેળવવી પડે સાધના કરીને. પણ આ જે સર્વને સૌની જન્મજાત સિદ્ધિ છે એમ ગોપાલ સ્વામી બાપા, ખુશાલ ભટ્ટ ઉર્ફે ગોપાલ સ્વામી બાપા, એમને અષ્ટાંગ યોગ જન્મ સિદ્ધ હતો. શું? એ કોઈ ગુરુ પાસે યોગ સિદ્ધ કરવા ગયા ન હતા. ગુરુ પાસે બેસીને આપણે ભણીએ ને એમ ખુશાલ ભટ્ટ કોઈ યોગી પાસે બેસીને યોગની ક્રિયાઓ શીખવા ગયા ન હતા. જન્મજાત યોગ સિદ્ધ હતા. શ્રી કૃષ્ણચંદ્ર દ્વાપર યુગની વાત, યોગ સિદ્ધ હતા. કળિયુગ ઘોર કળી કાળમાં ગોપાલ સ્વામી બાપા, ખુશાલ ભટ્ટ ગોપાલ સ્વામી જન્મ સિદ્ધ યોગી હતા. કેટલું સામર્થ્ય! હે,
જેવું સ્વામી ભગવાનનું સામર્થ્ય એવું જ એમનું સામર્થ્ય મુવાને જીવતા કરેલો. મુવાને જીવતો કરવો, મેં મોઘું ને મારવું, આ ત્રણ ભગવાને પોતા પાસે રાખ્યું છે. મેં વરસાદ વરસાવવો, આ મોંઘવારી, ભલે ગમે એટલા દેશના ગમે એટલા વડાપ્રધાનો કે ગમે એટલા મોટા હિસાબ માનનારા ગમે એટલી યુક્તિ કરે પણ તોય મોંઘવાઈને નાથી શકે નહીં. ભગવાનના હાથમાં છે. મેં મોંઘું અને મારવું, ત્રણ મકા. મરણ બધાનું ભગવાનના હાથમાં છે. માગ્યું કોઈને મળે નહીં. આ બંધુઓ મરેલાને જીવતા કરેલો ભગવાનનું સામર્થ્ય. ગોપાલ સ્વામી ગઢપુરના મંદિર ઉપર સાંજનો સમય અને ઉપર આમ થોડા અટાર મારે અને સે સમયનો સંકલ્પ થઈ ગયો કે પ્રલય કેમ થતો હશે. આટલો સંકલ્પ થયો ના ભેગો તો ઝાડ ને બધા ખોરડા પડવા મળે. મહારાજ કે સ્વામી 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 તમારાથી શું અજાણ્યું છે. મારા સંકલ્પ થઈ ગયો ખરો કે જ્યાં સંકલ્પ માત્રમાં સૃષ્ટિ બંધુ પ્રલય સર્જાય. આવા સમર્થ સ્વામિનારાયણ ભગવાન જેવા સમર્થ, એમના વારસદારો આવા સમર્થ. મહારાજ જેતલપુરના ચોથા વચનામૃતમાં કહે છે, સંતો અમારા યોગથી તમારામાં કેવું સામર્થ્ય છે કે તમે જેવા જે ધર્મ નિયમ અને ઉપાસના વાળા સંત છે ને, તમે જ્યાં જ્યાં પગ મૂકો છો ને એ પૃથ્વી પ્રસાદીની થઈ જાય છે. તમે જે નદી સરોવરને વિશે પગ બોળો છો તે તીર્થ બની જાય છે. તમે જે વૃક્ષનું ફળ જમો છો એ વૃક્ષનો પણ મોક્ષ થઈ જાય છે. તમે જે વૃક્ષના છાંયે બેસો છો એ વૃક્ષનું કલ્યાણ થઈ જાય છે. તમને કોઈ ભાવે કરીને વસ્ત્ર ઓઢાડે છે અને કોટી યજ્ઞનું પુણ્ય મળે છે. ભાવે કરીને તમને કોઈ જમાડે છે, એના જીવનો મોક્ષ થઈ જાય છે. તમ જેવા ધર્મ નિયમયુક્ત સંતની વાત નોખી છે. શું છે? આ સામર્થ્ય બંધુ જેવું સ્વામિનારાયણ ભગવાનનું સામર્થ્ય એવું ને એવું એમના યોગે કરી. એમના જે સંત હરિભક્ત એમાં પણ બંધુ એ સામર્થ્ય ખીલે છે. પર્વતભાઈની પ્રાર્થનાથી પર્વતભાઈ મહારાજના દર્શને ગઢપુર આવ્યા. મહારાજને પ્રાર્થના કરી, મહારાજ આપની પાસે ઘણા બધા સંતો છે, એ મોટા મોટા સદગુરુઓ પણ ઘણા છે, વિદ્વાનો ઘણા છે. મહારાજ આ ગોપાલ સ્વામીને મંડળધારી કરી. બધા સંતમાં મોટામાં મોટા સંત એવા ગોપાલ સ્વામી, એમને મંડળધારી કરી. મોટા મોટા સંતનું મંડળ અમારા ગામ અગતરાય 6 મહિના મોકલો ને, સત્સંગ કરાવે. પર્વતભાઈની પ્રાર્થના ભગવાને સ્વીકારી. પર્વતભાઈ જાઓ તમે તૈયારી કરો, મંડળ ગોપાલ સ્વામી મંડળધારી કરીને મંડળ મોકલું છું. પર્વતભાઈ ગયા. મહારાજે પછી સંતોની સભા કરી. મહારાજ કહે, સંતો અમારે મોટા મોટા સદગુરુનું મંડળ કરી, એમાં પાછા મોટા સંત અને મંડળધારી કરી કાઠિયાવાડ અગતરાય મોકલવાના છે. પર્વતભાઈ કહી ગયા છે કે આવું મંડળ અમારા ત્યાં મોકલો. કે મહારાજ કે આ ગોપાલ સ્વામી મંડળધારી અને પછી મહાજન નામ ગણાયા. સ્વરૂપાન સ્વામી તમે પણ જજો, વ્યાપકાન સ્વામી તમે પણ જજો,
રામદાસભાઈ તમે પણ જજો, આત્માનંદ સ્વામી તમે પણ. આ મોટા મોટા 30 સદગુરુઓને આજ્ઞા કરી. જે એક સદગુરુના હાથ નીચે 50 સાધુ રહેતા હોય, શું એવા મંડળધારી 30 સદગુરુઓને આજે ભગવાને આજ્ઞા કરી કે તમે સૌ આ ગોપાલ સ્વામીના હાથ નીચે એમના મંડળમાં બધા જ અગતરાઈ જાઓ. કે પર્વતભાઈની પ્રાર્થના છે. ભગવાને આમાં કહ્યું ત્યારે સીધું તો કોઈ બોલી શક્યા નહીં, પણ અંદર થોડો સણભરાટ થવા લાગ્યો. અલા આ હું 15, 20, 30, 40 વર્ષનો જૂનો, તું 15 વર્ષનો, તું 20 વર્ષનો, અને આ ગોપાલ એ તો હજુ ગઈ સાલે સાધુ થયા છે કે, અને આપણે એના અંડરમાં રહેવાનું. પણ વિવેકથી કોઈ મુક્તિ બોલી શક્યા નહીં ભગવાનની મર્યાદાના કારણે. રામદાસભાઈ, આપણને લાગે કે રામદાસભાઈને ભગવાનના વચનમાં શંકા થઈ. શું લાગે? વાંચીએ એટલે એમ લાગે. રામદાસભાઈએ એમને થયું કે બધા કરવા અંદર સંકલ્પ કરવા ઘૂસપૂસ કરે છે, આ બધા ખોટનો વેપાર કરવા બેઠા છે. રામદાસભાઈ રામાનંદ સ્વામીના સર્વપ્રથમ ત્યાગી શિષ્યમાં પહેલામાં પહેલા ત્યાગી શિષ્ય હોય રામાનંદ સ્વામીના, હો શરણ ભગવાનના નહીં, રામાનંદ સ્વામીના તો રામદાસભાઈ હતા. રામાનંદ સ્વામીએ સર્વપ્રથમ પહેલી ત્યાગીની દીક્ષા આપી હોય તો રામદાસભાઈને આપી હતી. બહુ કથા સુંદર સારી છે. એ પણ એ બહુ જૂના 3 પેઢીનો સત્સંગ એમને જોયો હતો. રામાનંદ સ્વામીના ગુરુ આત્માનંદ સ્વામીને પણ એમને સેવ્યા હતા, રામાનંદ સ્વામીને સેવ્યા હતા, અને સ્વામિનારાયણ ભગવાનને પણ એમને સેવ્યા. રામાનંદ સ્વામી અંતર ધ્યાન થયા બાદ એક સરખો એમનો જીવન પ્રવાહ. એટલે રામદાસભાઈ કહે કે ખોટનો વેપાર કરે છે, એટલે બધાના સંતોષને માટે કોઈ ખોટનો વેપાર ન કરે એટલા માટે રામદાસભાઈએ સ્વામી ભગવાનને કહ્યું કે મહારાજ, આ ગોપાલ સ્વામી સિવાય બીજા કોઈ જૂના સંતને મંડળધારી કરો ને તો ઠીક. કે મહારાજ પણ સમજી ગયા કે આ બધા ખોટનો વેપાર કરે છે. રામદાસભાઈ ખુલાસો કરાવે છે. મહારાજે ખુલાસો કરતા સ્પષ્ટીકરણ કહ્યું. રામદાસભાઈ એમને ભગવાન ભાઈ કહીને બોલાવતા, કારણ કે દીક્ષામાં એમના કરતા જૂના મોટા. રામદાસભાઈ, અમે જે કર્યું છે ને એ સમજીને કર્યું છે, અને પર્વતભાઈએ જે પ્રાર્થના અમને કરી છે ને એ પણ જાણે છે. પર્વતભાઈ કહી ગયા છે મોટામાં મોટા સંતનું મંડળ અને મંડળધારી કરીને આ ગોપાલ સ્વામીને અમારે અગતરાય અમારા ગામે વિસ્તારમાં 6 મહિના મોકલો. ભલે તમને લાગે કે આ ગોપાલ સ્વામી દીક્ષા લીધી 1 વર્ષ થયું છે, પણ એમનું સામર્થ્ય આ જેટલા સંત બેઠા છે ને એ બધા કરતા એમનું સામર્થ્ય વિશેષ છે. અને ભગવાને છેલ્લા પ્રકારના 21મા વચનામૃતમાં પણ કહ્યું. શુકમુનિએ પ્રશ્ન કર્યો ગોપાલ સ્વામી સાથે, ત્યારે મહારાજે કહ્યું કે તમે જેની સાથે સંવાદ કરો છો ને એ તો જે અક્ષરધામની જે સભા છે ને એ મુક્ત કરતા પણ આ વિશેષ છે. ગોપાલ સ્વામી ટીકામાં ઈશ્વર આપે ખુલાસો માંગ્યો બાપા પાસે કે આ મુક્ત કીધા એ કોને કીધા છે કે, અને વિશેષ કીધા કેવી રીતે વિશેષ. બાપાશ્રીએ ખુલાસો કર્યો કે આ મુક્ત ભગવાને શબ્દ વાપર્યો ને એ ગોપાલ સ્વામી માટે કહ્યો છે. અને અક્ષરધામમાં જે ભગવાનની સન્મુખ પરમ એકાંતિક મુક્ત રહ્યા છે એના કરતા પણ ભગવાનની મૂર્તિમાં રહ્યા છે અનાદિ મુક્ત એ વિશેષ છે. ગોપાલ સ્વામી
એ અનાદિ મુક્ત છે, એમ બાપાએ ટીકામાં કહ્યું. સાંઈ બાપાએ આપણને ચોખ્ખું સમજાયું, શ્રીજી પ્રભુને ગોપાળ મુનિમાં કાંઈ જુદાઈ નથી, દેખાય બે પણ એક છે, અભેદ છે. શું છે? જે શ્રી શરણ ભગવાન એ જ ગોપાળ બાપા. જેવું શરણ ભગવાનનું સામર્થ્ય એવું જ ગોપાલ સાંઈ બાપાનું સામર્થ્ય. મંડળ ગયું. સંતદાસજીને ભગવાને ચોખ્ખી આજ્ઞા કરી, સંતદાસજી આજે અહીં હોય ને કાલે કઈ ચાલ્યા જાય. આ સદેહ બદ્રિકાશ્રમમાં ચાલ્યા જાય, એમને ભીત આડી ના આવે. ભીત હોહરા ચાલ્યા જાય, ગમે તેવું ઘાટું જંગલ હોહરા ચાલ્યા જાય, પાણીમાં હાલ્યા જાય, પથરા નદીમાં હાલ્યા જાય, એમને કોઈ આવરણ આવે નહીં. સદેહ જાય, ઈચ્છા હોય થાય બદ્રિકાશ્રમ તો બદ્રિકાશ્રમ મૂકી જાય, હાલો મત્સ્યલોકમાં પાછા આવી જાય, આમ ફર્યા કરે. એમને ભગવાને આજ્ઞા કરી, સંતદાસજી તમને 6 મહિના સુધી મન ફાવે ત્યાં જતા નહીં હો, ગોપાલ સ્વામી સાથે રહેજો કે. લો, અને ગોપાલ સ્વામી આ મંડળ લઈને આવ્યા. દરરોજ સભા કરતા, જે ઝાડ નીચે બેસીને હાજે આશ્રમ હાજનો સમય ને એટલે બધા જ ખેતરે વાડીએ જાય, સ્નાન કરે, પછી વાડી જાંબુનું વૃક્ષ જે કે ઝાડ હોય નીચે બેસીને કથા વાર્તા કરે. એક દિવસ ગોપાલ સાંઈ, પર્વતભાઈ, સંતો ભક્તો બેઠા હતા, કથા વાર્તા ચાલતી હતી, શાંત વાતાવરણ હતું, કોઈ પવન ન હતો. અને એકાએક જે વૃક્ષ નીચે ગોપાલ સ્વામી, પર્વતભાઈ, સંતો ભક્તોની સભા બેઠી છે, કથા વાર્તા થાય છે, એ વૃક્ષ એકદમ ખડખડવા લાગ્યું. કેમ આ કે એકાએક પવન નથી, વાવાઝોડું નથી ને? ત્યારે પર્વતભાઈએ કીધું કે આ ઝાડ હસે છે. એટલે પેલા ભક્તો કે હસવાનો ઝાડનો ધર્મ નથી, હસવું એ માનવ ધર્મ છે, હસવું એ માનવનો ધર્મ છે, ઝાડને હસવાનો ધર્મ નથી. કે ગોપાલ સાંઈ બાપા કહે કે મોટા કહે તે સાચું હોય. પર્વતભાઈ પણ સમર્થ હતા, ભગવાનની સાથે આવેલા હતા. વિશ્વાસ ના આવતો હોય તો પૂછા કરો. ભક્તોએ પૂછા કરી, ઓ ઝાડ તું ભાઈ કેમ હસે છે? તાણે ઝાડે મનુષ્ય વાણીમાં ઉત્તર આપ્યો, જેમ હસવાનો ધર્મ નથી એમ બોલવાનો ધર્મ ઝાડનો નથી. તો પણ ઝાડે ગોપાલ સ્વામીનો સંકલ્પ જાણી મનુષ્ય વાણીમાં ઉત્તર આપ્યો કે તમે જેવા ભાગ્યશાળી છો ને, આ ગોપાલ સ્વામી, આ પર્વતભાઈ, આ બધા શ્રવણ ભગવાનના યોગે કરી જે ભાગ્યશાળી છો ને, એવું ને એવું ભાગ્યશાળી આ ગોપાલ સ્વામી, આ પર્વતભાઈ, આ સભા એના યોગે કરી હું પણ એવું જ ભાગ્યશાળી છું. કે ભલે હું આ વૃક્ષ સ્થાવર યોનિમાં રહ્યું કે, પણ તમે આ દેહ મૂકીને અક્ષરધામમાં જવાના, એમ હું પણ મારો આ દેહ છૂટે હું પણ અક્ષરધામમાં આવીશ. કે અને તમારી ભેગા તમારી સભામાં મારો નિવાસ થવાનો. કેમ? તો કે આ સમર્થ ગોપાલ સ્વામી, પર્વતભાઈ, એ મારા છાંયે બેસી તમે દરરોજ ભગવાનના ગુણગાન ગાઓ છો, તમે જે કથા સાંભળો છો, તમે જે આ ગુણનું શ્રવણ કરો છો, એ જ કથા હું પણ સાંભળું છું. અને આ મારા છાંયે સભા બેઠીને દરરોજ બેસે છે ને, મારી પણ આટલી આ સેવા થાય છે. માટે જ્યાં તમારો વાસ ત્યાં મારો પણ વાસ થવાનો. બંધુ, આવા સમર્થ સ્વામિનારાયણ ભગવાન અને એમના સંતો ગોપાલ સ્વામી બાપા, બંધુ, એના વારસદાર આપણે છીએ. આવા સમર્થ છે. એ પેલા ગણદેવીને હરિભગત કેરી લઈ આવેલા, ભાદરવા આંબાની, સંતો માટે. અને એથી ધોળકાથી નિર્ગુણદાસજી સાંઈ બાપાએ 2 સંતને, ઉમરેશ ગોપાલ સ્વામી હતા,
ત્યાં ગીતા ભાષાનું પુસ્તક લેવા મોકલેલા, કારણ કે તે વખતે કિતાબો છપાતી ન હતી, હસ્તલિખિત હતી. અને તે સમયે ગણદેવી, સુરતના ગણદેવીના ભક્તો આવેલા ને ટોપલો ભરીને કેરી લાવેલા, ભાદરવા આંબાની, જે આંબા ભાદરવામાં પાકે, બહુ સ્વાદિષ્ટ કેરી લાગી જમ્યા ત્યારે. એટલે સંતો જે ધોળકાથી 2 સંતો આવ્યા હતા ને, એને થયું કે બહુ સ્વાદિષ્ટ ફળ છે, કે તો આના ગોટલા લઈ લઈએ ને ધોળકાની વાડીમાં વાવીએ આપણે, પછી એ આંબા થાય તો ઠાકોરજીને અને સંતોને આ સ્વાદિષ્ટ કેરી આપણે ઉપયોગમાં આવે. એટલે ગોટલા લેવા માંડ્યા. ત્યારે ગોપાલ સ્વામીના સેવક સંતો કહે કે સંતો શું કરો છો? તો કે આ સંકલ્પ ત્યાં ગોટલા, બહુ મીઠી કેરી છે, કે ધોળકાની વાડીમાં વાવવા ગોટલા. સંતો, સ્વામીના સેવક સંતો કહે કે ગોપાળ બાપા જે કેરી જમ્યા છે ને એ ગોટલા નહીં ઉગે હો. કેમ? તો કે ગોપાલ સ્વામીના ઉપયોગમાં જે વસ્તુ આવે ને એનો મોક્ષ થઈ જાય કે. એટલે પેલા સંતોને થયું કે આ કહે છે, મહિમા બધા હરખો ન હોય ને, થોડુંક અંદર રહ્યું. એટલે એમને પરીક્ષા કરવા ગોટલા લીધા ખરા ગોપાલ સ્વામી જે કેરી જમ્યા હતા એ, પણ જુદા રાખી મૂક્યા. બધા ગોટલા લઈ ગયા, ધોળકાની વાડીમાં વાયા. સમય જતા જે ગોપાલ સ્વામી જે ફળ જમ્યા હતા ને એ એક ગોટલો ઉગ્યો નહીં. મહારાજ કે તમે જે વૃક્ષનું ફળ જમો ને, ભલે એ અહીંયા હોય, વૃક્ષ હજારો માઇલ દૂર હોય, પણ એનું ફળ જો ઉપયોગમાં આવી જાય ને આમ ભગવાનને, ભગવાનના મુક્ત પુરુષના, તો બંધુ એ વૃક્ષનું પણ કલ્યાણ થઈ જાય. આવો પ્રબળ બંધુ એમનો પ્રતાપ છે. આવા ગોપાલ સ્વામી બાપા નદી તળાવને વિશે પગ મૂકે, નદી તળાવ તીર્થ બની જાય. શ્રાવણ ભગવાનના યોગે કરી બંધુ આ સત્સંગનો કેટલો મહિમા છે. સંતો હરિભક્તોનો, એમના મુક્તાત્માઓનો, જ્યાં જ્યાં એ ફરે ને ભૂમિ તીર્થરૂપ બની જાય. નાદવંશીય પરંપરા, ગોપાલ સાંઈ બાપા, નિર્ગુણ બાપા, ઈશ્વર બાપા, સ્વામી બાપા, વેદરત્ન સ્વામીજી મહારાજ જ્યાં જ્યાં ચરણ મૂકે ને એ ભૂમિ પ્રસાદિની બની જાય ને એ જે રજ હોય ને ઇન્દ્રાદિક દેવો માથે ચડાવે મહિમા જાણીને. આવો બંધુ આ સત્સંગનો મહિમા છે. મહિમા સમજાય તો. સાંઈ બાપા કહે છે, આ મણિનગર મહિમા કહેતા, આ મંદિરની વાળેલી રજ કોઈ લેશે અને કોઈને ભૂત વળગ્યું હશે એના ઉપર નાખશે સ્વામિનારાયણ સ્વામિનારાયણ, ભૂતનો મોક્ષ થઈ જશે. બંધુ આવો આ સત્સંગનો મહિમા છે, કારણ સત્સંગનો મહિમા છે. આવા સમર્થ ભગવાન, આવા સમર્થ નાદવંશીય પરંપરા ગોપાલ સ્વામી બાપા, કેટલા પરચાઓ એમના છે.